કેમ છો? હું શ્રુતિ. ગુજરાતી રસોડુંમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાલ ફ્રાય, પણ એ પણ કેવી? રેસ્ટોરન્ટ સ્ટાઇલ. ઘણા લોકોને એવું હોય કે રેસ્ટોરન્ટમાં જે દાલ ફ્રાય મળે છે એવો ટેસ્ટ એ ઘરે નથી આવતો. એના માટે નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો તો આજે હું જેવી દાલ ફ્રાય બનાવું છું એવી દાલ ફ્રાય તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. તો ચાલો સૌથી પહેલાં આપણે એના ઇન્ગ્રીડિયન્ટ્સને જોઈ લઈએ. સૂકું લાલ મરચું, ગરમ મસાલો, કોથમીર, આખું લાલ મરચું, કસૂરી મેથી, લીલા મરચાં, લસણ, સ્મોકી ફ્લેવર માટે કોલસો, ઝીણી સમારેલી ડુંગળી, ટામેટું, પાણી, બાફેલી દાળ, તેલ અને રૂટીન મસાલા. આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સનો આપણે ઉપયોગ કરીને દાલ ફ્રાય બનાવીશું. તો ચલો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં ગેસ ઓન કરીશું. 4 થી 5 મોટી ચમચી તેલ લઈશું અને તેલનું પ્રમાણ છે થોડું આગળ પડતું લેવાનું. તેલ છે એ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર એક આખું લાલ મરચું ઉમેરીશું. જીરું લઈશું એક નાની ચમચી. જીરું છે એ ખીલી ગયું છે. હવે આપણે એની અંદર 2 ચમચી ઝીણું સમારેલું લસણ છે એ એડ કરીશું અને 1 ચમચી ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું. લસણને 1 થી 2 મિનિટ સુધી એને સાંતળી લઈશું. લસણ છે સંતળાઈ ગયું છે. હવે આપણે એની અંદર એક ઝીણી સમારેલી ડુંગળી છે એ એડ કરીશું. ડુંગળી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. ડુંગળી છે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એની અંદર મસાલા કરી લઈએ. મીઠું લઈશું સ્વાદ પ્રમાણે. કાશ્મીરી લાલ મરચું લઈશું 2 નાની ચમચી. ગરમ મસાલો લઈશું 1 નાની ચમચી. ધાણા જીરું લઈશું અડધી ચમચી. કસૂરી મેથી છે એને આપણે હાથેથી ક્રશ કરીને લઈશું. હવે બરાબર મિક્સ કરી લઈશું. 1 નંગ ઝીણું સમારેલું ટામેટું છે એ લઈશું. ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. હવે ઘણા લોકોને એવું થતું હોય કે રેસ્ટોરન્ટમાં જઈએ છીએ ત્યારે એ દાલ ફ્રાયનો ટેસ્ટ છે એ ઘરે નથી આવતો. પણ એના માટેનું રીઝન કે તમે એની અંદર કોઈ એક જ પ્રકારની દાળ લેતા હોવ તો એની જગ્યાએ તમારે એની અંદર 3 પ્રકારની દાળ લેવાની છે. એમાં અડધો કપ તુવેરની દાળ, પાવાડકી ચણાની દાળ અને 2 થી 3 ચમચી મસૂરની દાળ. એને લગભગ તમારે 10 થી 15 મિનિટ સુધી પલાળી રાખવાની અને પછી કુકરની અંદર નીચે ઘી લગાવીને એને 2 થી 3 મીઠું અને હળદર નાખીને 2 થી 3 વિસલ કરી લેવાની. તો મેં અહીંયા 1 કપ દાળ લીધેલી છે, આપણે એ લઈશું. હવે આપણે એની અંદર પાણી ઉમેરીશું. હવે આપણે દાલ ફ્રાયને 10 થી 15 મિનિટ સુધી કૂક કરીશું. દાલ ફ્રાય છે એ કૂક થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું. હવે દાલ ફ્રાયને આપણે સ્મોકી ફ્લેવર આપવાની છે એટલે કોલસો છે એ આપણે ગરમ કરીશું. કોલસો છે એ ગરમ થઈ ગયો છે. હવે આપણે એને સ્મોકી ફ્લેવર આપીશું. એક વાડકી મૂકીશું, એની અંદર કોલસો મૂકીશું. અને 2 ચમચી ઘી રેડીને આપણે એને 5 મિનિટ સુધી સ્મોકી ફ્લેવર આપીશું. સ્મોકી ફ્લેવર છે એ અપાઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું.
હવે આપણે એની અંદર 1 ચમચી લીંબુનો રસ છે એ ઉમેરીશું અને થોડા ધાણા. બરાબર મિક્સ કરી લઈશું. દાલ ફ્રાય છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે એની ઉપર એક તડકો લગાવવાનો છે તો એ જોઈ લઈએ. દાલ ફ્રાય છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. દાલ ફ્રાયને સર્વ કરી લીધી છે. હવે આપણે ઉપરથી તડકો કરીશું. તડકા માટે તેલ લઈશું. 2 નાની ચમચી જેટલું તેલ લેવાનું. જીરું લઈશું અડધી ચમચી. લસણ લઈશું અડધી નાની ચમચી. એક ચમચી લાલ મરચું નાખીશું. બરાબર મિક્સ કરીને વઘારને દાલ ફ્રાય ઉપર રેડી દઈશું. દાલ ફ્રાય રેડી છે. જીરા રાઈસ સાથે સર્વ કરીશું. ગુજરાતી રસોડુંના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com. Yeah.